नमस्कार, आप જોઈ રહ્યા છો ન્યૂઝ લાઈવ। અત્યાર સુધીના તમામ ખાસ સમાચારો સાથે હું છું જિજ્ઞા રાજગુર જોશી। સમાચારોની શરૂઆત કરીશું રાજકોટથી। એક મોટો સમાચારો આવી રહ્યો છે। ઇન્દ્રનીલ રાજગુરુ, જે દિગ્ગજ નામ કહેવાય છે, તેઓ ફરી કોંગ્રેસમાં જોડાશે। કોંગ્રેસ સાથે છેડો તેમણે ફાડી દીધો હતો અને આવતીકાલે અમદાવાદ જીપીસીસી ખાતે તેઓ કોંગ્રેસમાં જોડાશે। પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાની આગેવાનીમાં ઇન્દ્રનીલ રાજગુરુ વધુ એકવાર પાછા કોંગ્રેસમાં આવી રહ્યા છે। વિધાનસભાના પરિણામ બાદ કોંગ્રેસ સાથે તેમણે છેડો ફાડ્યો હતો। સ્થાનિક સંગઠન સાથે વાંધો પડતા તેમણે કોંગ્રેસ સાથે છેડો ફાડી દીધો હતો। પ્રદેશ નેતાની ઘણી સમજાવટ બાદ આખરે ઇન્દ્રનીલ રાજગુરુ પાછા આવી રહ્યા છે। અમિત ચાવડા અને હાર્દિક પટેલે મહત્વની ભૂમિકા ભજવી છે તેમને મનાવવા માટેની, તેવું કહેવાય રહ્યું છે। રાજકોટના પૂર્વ ધારાસભ્ય છે ઇન્દ્રનીલ રાજગુરુ। મહાનગરપાલિકાની ચૂંટણી પહેલા કોંગ્રેસને મજબૂત કરવા માટેના આ પ્રયત્નો। સંવાદદાતા મયુર સોની જોડાઈ ગયા છે। મયુર, આખરે ઇન્દ્રનીલ રાજગુરુની ઘર વાપસી થઈ છે તેવું કહી શકાય? બિલકુલ, આવતીકાલે સવારના 12 વાગ્યાના આસપાસ ઇન્દ્રનીલ રાજગુરુ સત્તાવાર રીતે કોંગ્રેસની અંદર જોડાશે। સૌથી મહત્વની વાત એ છે કે રાજ્યસભાની ચૂંટણી સમયે જયારે સૌરાષ્ટ્રના કોંગ્રેસના જે ધારાસભ્યો છે તેને રાજકોટની અંદર રાખવાની વાત આવી હતી, એટલે કોંગ્રેસનો સૌથી પહેલો ભરોસો ઇન્દ્રનીલ રાજગુરુ હતા। તેમના રિસોર્ટની અંદર તમામ ધારાસભ્યો રોકાયા હતા। ત્યારથી જ આ અટકળો લાગી હતી કે ઇન્દ્રનીલભાઈ ફરી પાછા કોંગ્રેસની અંદર જોડાઈ શકે છે, કારણ કે કુંવરજીભાઈ બાવળિયા છે તેમની સાથે ઇન્દ્રનીલ રાજગુરુનો સીધો અહમ ટકરાયો હતો। બંને કોંગ્રેસ પાર્ટીની અંદર જ હતા અને વિધાનસભાની ચૂંટણી બાદ ઇન્દ્રનીલભાઈ રાજગુરુએ કોંગ્રેસ છોડી દીધી હતી। છેલ્લા 7 મહિનાથી આ કવાયત ચાલી રહી હતી કે ઇન્દ્રનીલભાઈ રાજગુરુને ફરી પાછા સક્રિય કરવામાં આવે અને કોંગ્રેસની અંદર જોડવામાં આવે। કોંગ્રેસના અને ઇન્દ્રનીલભાઈ રાજગુરુના જે કેટલાક નગરસેવકો અને ટેકેદારો છે તેઓ સતત ઇન્દ્રનીલભાઈના સંપર્કમાં હતા। હાર્દિક પટેલનો સૌરાષ્ટ્રનો જે પ્રવાસ હતો ત્યારબાદ આ અટકળો વધુ તેજ બની હતી। રાજ્ય સત્તાવાર રીતે ઇન્દ્રનીલભાઈ રાજગુરુએ જણાવ્યું છે કે તેઓ કોંગ્રેસ પાર્ટીની અંદર ફરી જોડાઈ રહ્યા છે, એટલે કોંગ્રેસ માટે સૌથી મહત્વની વાત કહી શકાય કે મહાપાલિકાની ચૂંટણી પહેલા એક એવો ચહેરો કે જે કોંગ્રેસને મજબૂતી આપી શકે છે, કારણ કે તેઓ પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે રાજકોટના અને તેમને સ્થાનિક જે માઇક્રો લેવલનું પ્લાનિંગ હોય છે તેની ભલી ભાતિ ખબર છે, સાથે સાથે કાર્યકર્તાઓ છે તેની અંદર પણ તેઓ જોશ ઉભો કરી શકે છે। બિલકુલ મયુર, પણ તેની સાથે આ જશરેખા હાર્દિકના હાથમાં રહી તેવું કહી શકાય? ચોક્કસ કહી શકાય, કારણ કે ઘણા બધા પ્રયત્નો પ્રદેશ લેવલે થયા હતા। ઇન્દ્રનીલભાઈ રાજગુરુ છે આમ તો શક્તિસિંહ ગોહિલના સીધા જ સંપર્કમાં રહે છે, તેમના ચુસ્ત ટેકેદાર માનવામાં આવે છે। શક્તિસિંહ પણ ઇન્દ્રનીલ પ્રત્યે સોફ્ટ કોર્નર ધરાવે છે એ બધાને ખબર છે, પરંતુ હાર્દિકનું જે પ્રકારે કદ વધ્યું, તેમને કાર્યકારી પ્રમુખ બનાવવામાં આવ્યા, તેમનો સૌરાષ્ટ્ર પ્રવાસ થયો, આ પ્રવાસ દરમિયાન જ તેમની મીટિંગ છે ઇન્દ્રનીલભાઈ રાજગુરુની સાથે થઈ હતી। અને આ પહેલા પણ જયારે હાર્દિક પટેલ ધારાસભ્યોની સાથે રિસોર્ટની અંદર રોકાયો હતો ઇન્દ્રનીલભાઈ રાજગુરુના, ત્યારે પણ આ જ મીટિંગની વાત હતી, પરંતુ ત્યારે કોઈ અટકળને સ્પષ્ટ રીતે જણાવ્યું ન હતું કે તેઓ ફરી પાછા કોંગ્રેસની અંદર જોડાઈ શકે કેમ, પરંતુ ચોક્કસ છેલ્લા જે 48 કલાકની અંદર ગતિવિધિઓ થઈ છે તેની અંદર ઇન્દ્રભાઈને મનાવવામાં સફળતા મળી છે અને રાજકોટ માટે, રાજકોટ કોંગ્રેસ માટે આ સૌથી મહત્વની વાત કહી શકાય છે। જી, આભાર મયુર તમામ જાણકારી આપવા માટે। તો ઇન્દ્રનીલ રાજગુરુ જેઓ ફરી પાછા કોંગ્રેસમાં આવી રહ્યા છે, આવતીકાલે તેઓ વિધિવત રીતે કોંગ્રેસમાં પોતે પાછા એમની ઘર વાપસી કરશે, પણ તેની સાથે સાથે જે અટકળો છેલ્લા ઘણા સમયથી ચાલી રહી હતી કે શું કોંગ્રેસના જે દિગ્ગજ નેતાઓ છે તેમને પાછા લાવવામાં આવશે, કારણ કે હવે ચૂંટણીઓ નજીક છે અને એવા સમયે જ્યારે ઇન્દ્રનીલ રાજગુરુ જેવા સૌરાષ્ટ્રનું એક મોટું માથું કહેવામાં આવે છે, રાજકોટમાં તેમની ખૂબ દબદબો રહ્યો છે ઇન્દ્રનીલ રાજગુરુનો, અને ત્યારે હાર્દિક પટેલ દ્વારા પણ સતત તેમને મનાવવા માટેના પ્રયત્નો ચાલ્યા હતા। અમિત ચાવડા અને હાર્દિક પટેલ દ્વારા એડી ચોટીનું જોર લગાવવામાં આવ્યું હતું। આ ઇલેક્શન જ્યારે નજીક આવી રહ્યા છે ત્યારે કોંગ્રેસના દિગ્ગજ જે રૂઠેલા નેતાઓ છે તેમને મનાવવા માટેમાં આ પહેલી સફળતા મળી છે કોંગ્રેસને એવું કહી શકાય। ઇન્દ્રનીલ રાજગુરુ આવતીકાલથી વિધિવત રીતે કોંગ્રેસમાં જોડાવા જઈ રહ્યા છે। કેટલાક કહેવાય છે કે કુંવરજી બાવળિયા અને ઇન્દ્રનીલ રાજગુરુ વચ્ચે સીધો ટકરાવ થયો હતો વિધાનસભાની ચૂંટણી દરમિયાન, અને ત્યારબાદથી ઇન્દ્રનીલ રાજગુરુ કોંગ્રેસથી રૂઠી ગયા હતા અને આખરે તેમને મનાવી લેવામાં આવ્યા છે। 2017થી આ 2020 બાદ ઇન્દ્રનીલ રાજગુરુ વધુ એકવાર પાછા કોંગ્રેસમાં વિધિવત રીતે જોડાવા જઈ રહ્યા છે।